શ્રેણિકની અંદર મેટ્રાઇસિસની અંદર અને એક નવી મેથડ કરીએ જે એકદમ ઇઝી મેથડ છે અને દરેકને આવડે અને આ ટાઈપના ન્યુમેરિકલ્સ દોસ્તો GTU એક્ઝામમાં પૂછાતા પણ હોય છે. તો નોર્મલી શ્રેણિકના સરવાળા બાદબાકી ઇંગ્લિશની અંદર માત્ર એવું લખેલું છે એડિશન ઓફ મેટ્રાઇસિસ. તો એનું કામકાજ દોસ્તો શરૂ કરીએ. તો આગળ વધીએ આપણે દોસ્તો. તો આવી ટાઈપના ન્યુમેરિકલ્સ તમને પૂછી શકે છે. તમને મેટ્રિક્સ A આપેલો છે, B આપેલો છે, C આપેલો છે અને ફાઇન્ડ કરવાનું તમને આ પ્રમાણે કીધું છે 3A + 2B - 4C. તો લખવાની રીત ઘણી બધી અલગ અલગ થઈ શકે છે, પણ હું એકદમ સિમ્પલ મેથડમાં તમને સમજાવું છું દોસ્તો. એ પ્રમાણે કામ કરવાનું એટલે એકદમ ઇઝી થઈ જશે તમારા માટે. તો અહીંયા જુઓ દોસ્તો શું છે 3A 2B અને 4C. તો પહેલાં છે ને સેપરેટલી તમે ફાઇન્ડ કરી નાખો તો એ ચાલે. હા, એક લખવાની રીત એ બનતી હોય છે. અહીંયા 3A જોઈએ છે. હા, 3A જોઈએ છે સાહેબ. તો તમારી પાસે A છે ને એને 3 વડે મલ્ટીપ્લાય કરી નાખો. ચાલો, તો અહીંયા સીધો તમે 3A લખી શકશો. ચલો, અહીંયા 1 છે, બધાને 3 વડે મલ્ટીપ્લાય કરો તો એ 3 થઈ જશે. આ થઈ જશે દોસ્તો 3 3 જા 9, આ થશે 5 3 જા 15. ચલો, આ પછી થશે -3, આ થશે 0, આ થશે દોસ્તો 3 2 જા 6, આ થશે 4 3 જા 12, 3 3 જા 9 અને 6 3 જા 18. ઓકે, ચલો એનું કામકાજ પતી ગયું. 3A તમારી પાસે ફાઇન થઈ ચૂક્યો છે. નિશાનીમાં ધ્યાન ના આપો દોસ્તો. હવે 2B ફાઇન કરી નાખો તમે. તો 2B જોઈએ છે દોસ્તો. હા, તો કરી નાખો. 2B = 2. ચલો, બધાને 2 વડે મલ્ટીપ્લાય કરો તો 3 2 જા થશે 6, 4 2 જા થશે 8, 5 2 જા થશે 10, 5 2 જા થશે 10, 4 2 જા થશે 8, 3 2 જા થશે 6, 3 2 જા થશે 6, 5 2 જા થશે 10 અને 4 2 જા થશે 8. ઓકે, એના પછી દોસ્તો હવે 4C ગણી લો. આગળ ભલે માઇનસ સાઇન પડી અત્યારે. 4C નું કામકાજ કરી લો દોસ્તો. તો 4C આપણે ફાઇન કરી લઈએ. ચલો, તો એની અંદર દોસ્તો 4 વડે મલ્ટીપ્લાય કરાવવાનું છે. તો 4 4 2 8, 4 1 4. ઓકે, પછી 3 છે તો 3 ચોક 12, 4 2 8, 4 2 8, ચોકું ચોકું 16, 4 5 20 અને 4 6 24. સિમ્પલ. આટલું ફાઇન કરતા આવડે કે ન આવડે? આટલું તો આવડે જ સાહેબ, આમાં ક્યાં ઘટે. હવે શું જોવો દોસ્તો કે આ જે 3A વાળું કામ છે અને 2B વાળું કામ છે એમાં તમારી વચ્ચે સાઇન પ્લસની છે. તો એ બેને ભેગા કરી નાખો. બરાબર, અને પછી એનો જે કંઈ આન્સર આવે એમાંથી 4C માઇનસ કરી નાખો. આમ સેપરેટ પણ કામ થાય. એક સાથે બધું કરી શકો. તમારી કોલેજમાં તમારા પ્રોફેસર સાહેબે તમને કેવી રીતના લખાવ્યું છે એ પણ જોજો. પછી તમને જે અનુકૂળ મેથડ હોય એ તમારે કરાય. હું એકદમ એવું વિચારું છું કે જરાય તમને આવડતું નથી, પહેલી જ વખત આ કરી રહ્યા છો, તો હું આ પ્રમાણે છૂટક છૂટક કરાવું છું દોસ્તો. પહેલાં 3A + 2B કરી નાખો. બરાબર, એટલે આ બેનું અહીંયા એડિશન આપણે કરવાનું થાય. તો આખું ફટાફટ તમારે લખવું જોઈએ. આ 3 -3 12 9 0 9 15 6 અને 18. ઓકે, પછી આ પ્લસની નિશાની વચ્ચે અને પછી આ દોસ્તો 6 8 10 10 8 6 6 10 8. ચલો, એનો ટોટલ આપી દો. નીચે લખો, બાજુમાં લખો. તમારી પાસે આ બાજુ સ્પેસ ન હોય તો તમે નીચે લખજો, પણ હું આ બાજુ લખું છું દોસ્તો અત્યારે. તો જો એડિશન કરતા જાઓ રિસ્પેક્ટિવ એલિમેન્ટના દોસ્તો. રિસ્પેક્ટિવ એલિમેન્ટનું તમારે એડિશન કરવાનું. આ 3 + 6 થવું જોઈએ. બરાબર, આ 0 કોની સાથે? તો અહીંયા જે વચ્ચે નિશાની વચ્ચે જે સંખ્યા એની સાથે જ આવવું જોઈએ. એવી રીતના બધા પોતપોતાના રિસ્પેક્ટિવ એલિમેન્ટ સાથે. તો 3 + 6 3 + 6 9 થશે. ઓકે, પછી 9 + 8 તો 8 ને 9 દોસ્તો કેટલા થાય? તો એ આપણે ખબર પડવી જોઈએ. ન ખબર પડે તો કેલ્ક્યુલેટર લેવાની છૂટ છે. બીજું શું, અહીંયા દોસ્તો બધા પ્લસ સાઇન વાળો મેં ન્યુમેરિકલ્સ લીધો છે. આમાં ક્યાંક વચ્ચે માઇનસ સાઇન આવે તો અહીંયા પછી પ્લસ માઇનસ માઇનસ થાય. આ બધું ધ્યાન રાખવાનું દોસ્તો. એટલે ફાવે નહીં તો કેલ્ક્યુલેટર લેજો. તો 9 ને 8 દોસ્તો થશે 17. તો કરો 17. પછી 15 + 10 25. એના પછી -3 + 10. જો આમાં ઘણા ભૂલ ખાય છે. -3 + 10 વત્તા ઓછા થાય ઓછા ને મોટાની નિશાની. તો 10 માંથી 3 જાય તો 7 મોટાની નિશાની. પછી 0 + 8 8, 6 + 6 12. પછી અહીંયા 12 + 6 18, 9 + 10 19, 18 + 8 તો 8 ને 8 કેટલા થાય? 16 એટલે 26.
બરાબર, આવી રીતના દોસ્તો આપણે કામકાજ કરવું જોઈએ. ચલો, તો આ કેટલું મળ્યું દોસ્તો તમને? 3a + 2b નું કામકાજ મળ્યું. 3a + 2b નું કામકાજ દોસ્તો. તો તમારે જુઓ 3a + 2b મળી ગયું છે. હવે આનો જે આન્સર હોય દોસ્તો એમાંથી માઇનસ શું કરવાનું છે? 4c. તો આ જે આન્સર મળ્યો દોસ્તો એમાંથી 4c માઇનસ કરો તો તમે એને લખી આવી રીતના શકશો. જુઓ, આ 3a + 2b - 4c તો ઇઝ ઇક્વલ્સ ટુ, આમાં 3a + 2b તો આપણી પાસે રેડી છે દોસ્તો, આ છે. તો 9, 17, 25, 7, 8, 12, 18, 19, 26. પછી સાઇન કેવી છે જુઓ? માઇનસની, તો માઇનસ. અને પછી શું જોઈએ દોસ્તો? 4c. તો 4c તો રેડી જ છે પહેલેથી. તો કરો 4, 8, 4, 12, 8, 8, 16, 20 અને 24. બસ હવે રિસ્પેક્ટિવ એલિમેન્ટ માઇનસ કરી નાખો દોસ્તો એટલે તમને મળી ગયો આન્સર. જો 9 માંથી 4 જાય તો 5 વધે. પછી 17 માંથી 8 જાય તો, હવે કેલ્ક્યુલેટર લાવો ફટાફટ. તમારે થશે શું દોસ્તો કે એક્ઝામની અંદર કામ કરતા હશો ને ત્યારે માઇન્ડ બહુ ફટાફટ હાલતું હોય અને આવી રીતના મોઢે કેલ્ક્યુલેશન્સ કરવા જશો ને તો તમારું દિમાગ જ છે ને ડાઉટ ક્રિએટ કરશે. તો એ વખતે તમે છે ને ફટાફટ કેલ્ક્યુલેટર યુઝ કરતા જજો. નહીં તો પછી નાની મોટી ક્યાંક મિસ્ટેક રહી જશે ને તોય પણ તમારો પછી આન્સર ખોટો આવશે તો માર્ક્સ કપાશે. બરાબર, તો 17 માંથી 8 જાય, 17 - 8 9. ચલો, એના પછી 25 માંથી 4 જાય, બહુ ઇઝી હોય તો પછી કરી જ લેવાનું. 7 માંથી 12 જાય, જો હવે માઇનસ નિશાની આવશે. બરાબર, મોટી સંખ્યા છે 12, તો 7 માંથી 12 જાય તો દોસ્તો -5 આવે. પછી 8 માંથી 8 જાય 0 થાય, 12 માંથી 8 જાય 4 આવે, 18 માંથી 16 જાય દોસ્તો તો 2 આવે, 19 માંથી 20 જાય તો -1 આવે, પછી 26 માંથી 24 જાય તો 2 આવે. સીધું ખબર પડી જાય તો વેલ એન્ડ ગુડ, બાકી કેલ્ક્યુલેટર યુઝ કરવાનું છે દોસ્તો તમારે. બરાબર, તો આ રીતના આન્સર આવી ગયો, વાત થઈ ગઈ પૂરી. લઈ જાઓ 3 માર્ક્સ, 4 માર્ક્સ એની અંદર આ પૂછાય છે. ઓકે, તો આવા ન્યુમેરિકલ્સ ધ્યાનમાં રાખજો દોસ્તો. હવે આગળ વધીએ, આ બીજો ન્યુમેરિકલ્સ જોઈએ. આ જ ટોપિકના ન્યુમેરિકલ્સ કહેવાય ને, GTUની અંદર પૂછાયેલા જ ન્યુમેરિકલ્સ કરાવી રહ્યો છું એટલે પેપર સોલ્યુશન્સ થઈ રહ્યું છે દોસ્તો. અને પછી તમારા માટે સરસ મજાનું કોન્ફિડન્સ બૂસ્ટર પણ તૈયાર રાખ્યું છે દોસ્તો, તો એનું કામકાજ પણ કરશું. હવે અહીંયા શું છે દોસ્તો, તમને મેટ્રિક્સ A આપેલો છે, મેટ્રિક્સ B આપેલો છે અને એવું કીધું છે કે તમને x + a + b = 0 છે. ઓકે, તો એમાંથી તમે ફાઇન્ડ ધી મેટ્રિક્સ x ની વેલ્યુ ફાઇન્ડ કરો. તો આપણે આરામથી કરી શકશું દોસ્તો, જરાય ટેન્શન લેવાની જરૂર નથી. જે ઇક્વેશન આપેલું છે ને એ લખો અને આવી રીતના મસ્ત આપણે કામ કરી શકશું. જોજો, x + a + b = 0 છે. ઓકે, હવે આની અંદર વેલ્યુ પુટ કરો. આ x મેટ્રિક્સને તો એમને એમ જ રાખશું આપણે x તરીકે. ચલો, પ્લસ આ a છે તો a મેટ્રિક્સ લખી નાખો અહીંયા. 1 2 1 1 2 1 3 4 2 લખવાની રીતે મસ્ત હોવી જોઈએ દોસ્તો. પછી એ પ્લસ કરીને b છે, હવે તો b લખી નાખો. તો છે 3 - 2 4 1 5 0 = 0 છે ને. તો હવે આમ 0 ના લખાય દોસ્તો, એને મેટ્રિક્સના ફોર્મેટની અંદર લખવું હોય ને તો આવી રીતના લખાય 0 0 0, જેના બધા એલિમેન્ટ 0 હોય ને એને 0 મેટ્રિક્સ કહેવાય. બરાબર, આમ લખજો. ચાલો, હવે આ x એઝ ઇટ ઇઝ. હવે આ બેનું તો એડિશન કરી શકીએ આપણે આરામથી. ચલો, તો ઇઝ ઇક્વલ્સ ટુ નહીં ભાઈ, અહીંયા x, આ પ્લસની સાઇન છે તો પ્લસ. હવે આ બેને તમે પ્લસ કરી નાખો તો 1 + 3 4, 2 + -2, તો 2 + -2 તો પ્લસ માઇનસ માઇનસ, એટલે 2 - 2 0, 1 + 4 5, 3 + 1 4, 4 + 5 9, 2 + 0 2. અમુક સિમ્પલ આમ જોવા જાવ ને તો આખું જે દોસ્તો આ ચેપ્ટર છે ને મેટ્રાઇસિસ, એની અંદર સરવાળા, બાદબાકી, ગુણાકાર ને ભાગાકાર, આના સિવાય એક પ્રોસિજર આવવાની નથી. એની અંદર આપણે મિસ્ટેકો કરી જઈએ છીએ, તો ધ્યાન રાખજો ઉતાવળમાં કોઈ મિસ્ટેક ના થાય. ઇઝ ઇક્વલ્સ ટુ દોસ્તો આ તો 0 0 0 જ. હવે આને સામે મોકલી દો દોસ્તો. આપણે નોર્મલ જેમ ઇક્વેશનમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ સામે મોકલીએ તો પ્લસમાં હોય તો માઇનસમાં થાય, એ રીતના આપણે કરી દેવાય. કારણ કે આપણને x જોઈએ છે,
બરાબર. તો આને આપણે સામે મોકલી દઈએ તો શું થઈ જશે દોસ્તો? માઇનસમાં થઈ જશે. પણ એક વસ્તુ અહીંયા ધ્યાનમાં રાખો, આ જે તમારો મેટ્રિક્સ છે ને દોસ્તો, એ કેટલા બાય કેટલાનું કહેવાય? રો બાય કોલમ કેટલા થાય? તો રો તમારી 2 થાય અને કોલમ થાય તમારી 3. તો 2/3 નો મેટ્રિક્સ છે. આ 2/3 નો છે. તો આ 2/2 નો કેમ બનાવ્યો સાહેબ તમે? બરાબર, 2/3 નો જ બનાવવો જોઈએ. ચલો અહીંયા પણ એવી રીતના કરેક્શન આપી દો, નહીં તો અહીંયા થશે નહીં ને કામ. ચાલો આને સામે મોકલી દો તો વસ્તુ શું થાય? 0 0 0 અંડા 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 માઇનસમાં થઈ જાય. સામે આવશે તો પ્લસ છે એ માઇનસમાં આવી જાય. બરાબર. તો 405 492. તો આનો આન્સર તો આપણને આરામથી મળશે. તો x બરાબર તમને અહીંયા જ હું લખું છું દોસ્તો, તમે નીચે લખી શકશો 0 - 4. હવે બધું 0 માંથી માઇનસ કરવાનું છે એટલે ખાલી આ માઇનસ નિશાની અહીંયા લાગી જશે, બીજું કાંઈ થશે નહીં. તો સીધું આપી દો -4. 0 ને કોઈ નિશાની ન હોય. -5. 0 - 4 એટલે -4 -9 -2. આન્સર ઇઝ રેડી. લઈ જાઓ 3 થી 4 માર્ક્સ દોસ્તો. 3 અથવા 4 માર્ક્સની અંદર આવું પૂછે. તો આટલું ઇઝી હોય છે. ખાલી સરવાળા બાદબાકી તમારે વ્યવસ્થિત સમજીને કરવાના હોય, મેથડ સમજીને કરવાના હોય તો જરાય વાંધો ના આવે. તો આ મેથડની અંદર દોસ્તો કોન્ફિડન્સ બૂસ્ટર તમારી સમક્ષ પેશ કરવામાં આવે છે. કોન્ફિડન્સ બૂસ્ટર એટલે વન ટાઈપ ઓફ હોમવર્ક છે દોસ્તો, પણ હોમવર્ક નહીં, આપણે કોન્ફિડન્સ બૂસ્ટર. કારણ કે આ તમે કરશો જાતે, કોન્ફિડન્સ બૂસ્ટ થશે દોસ્તો. ટેક્સ્ટ બુક પછી જોવાની જરૂર નથી દોસ્તો. હું તમને કહું અહીંયા કરાવું જે ન્યુમેરિકલ્સ એ કરો અને પછી કોન્ફિડન્સ બૂસ્ટર કરો એટલે તમારું કામ થઈ જશે. ઓકે, તો આ 2 ન્યુમેરિકલ્સ છે અને આન્સર પણ આપેલા છે. સરસ મજાનો સ્ક્રીનશોટ લઈ લો દોસ્તો. ચલો વિડીયો પોઝ, સ્ક્રીનશોટ લેવાઈ ગયો, આગળ વધો. હવે અહીંયા થોડીક તમને હિન્ટ આપી દઉં દોસ્તો. અહીંયા આવું ઇક્વેશન આપેલું છે ને, એમાંથી x ફાઇન્ડ કરવાનું છે. તો તમારે શું કરાય? પહેલાં 3 અંદર મલ્ટીપ્લાય કરી નાખો, 3x અને પ્લસ b ને પણ આપી દો 3. તો આ 3b + 5a = 0. હવે તમારી પાસે a અને b છે તો તમે 3b ફાઇન્ડ કરી શકો? હા, કરી શકીએ. 5a ફાઇન્ડ કરી શકો? કરી શકીએ. પછી બેનો ટોટલ કરી દેવાનો. બરાબર, એ બેનો ટોટલ થઈ જાય. એને પછી સામે મોકલી દેવાનું. 0 માંથી માઇનસ થઈ જશે બધું, એટલે ખાલી સાઇન ચેન્જ થઈ જશે. અને જે આન્સર આવે એને ડિવાઇડેડ બાય 3 કરવા પડશે બધા એલિમેન્ટને, કારણ કે આપણે તો ખાલી x જોઈએ. તો x ની બાજુમાં અહીંયા 3 મલ્ટીપ્લાયમાં હશે તો એને ડિવાઈડમાં નાખવું પડશે. તો આ જો ડિવાઈડમાં જે 3 આવ્યા છે ને એ બધા આવ્યા છે. બરાબર. તો આવી રીતના દોસ્તો તમારે હિન્ટ આપીને કામ કરવાનું છે. તો આપ સૌ દોસ્તો ખૂબ સારી રીતના આ હોમવર્ક કરી શકો, કોન્ફિડન્સ બૂસ્ટર ગેઇન કરી શકો એવી શુભેચ્છાઓ અને શુભકામનાઓ સાથે આ વિડીયોની કરીએ આપણે સમાપ્તિ.